नमस्कार। स्पर्धात्मक परीक्षा तथा इनोवेशन ना नवा वीडियो मेळवा माटे आप हरीश गेलोट यूट्यूब चैनल ने सब्सक्राइब करो अने बाजू में आपेला बेल आइकन दबावो जेथी करीने अमारा वीडियो नी माहिती आप सुधी पहुंचाड़ी शकीए। नमस्कार विद्यार्थी मित्रों, स्पर्धात्मक परीक्षा नी अंदर आप सबनु हार्दिक स्वागत छे। विद्यार्थी मित्रों, आप जोया हशे आपणे केटलाक स्पर्धात्मक परीक्षा ना केटलाक प्रश्नों ने सविस्तर समझवानो प्रयत्न करो। विद्यार्थी मित्रों, हजी सुधी आपने एवो पण एक पण प्रश्न अमारा वीडियो नी अंदर आपने अघरो नहीं लाग्यो होय, कारण के अघरा प्रश्नों ने सरल केवी रीते बनावा ए तो अमारी ट्रीक छे, ए तो अमारी पद्धति छे, अने ए पद्धति साथे आपने जोड़ाई रहेवा अमे नम्र विनंती करीए छे के जेथी करीने आवा सरस मजाना प्रश्नों ने अवनवा प्रश्नों एक करता वधारे रीते केवी रीते सोल्यूशन करी शकाय एवा प्रश्नों अमे अपनी समक्ष लईने रोजे रोज आवीए छीए। तो विद्यार्थी मित्रों, आजे जोईए एक सरस मजाना टॉपिकनी साथे आपणे चर्चा करीए श्रेणी आधारित विशेष प्रश्नों के जे श्रेणी छे एना आधारित केटलाक विशेष प्रश्नों परीक्षानी अंदर पूछाता होय छे, तो एवा प्रश्नोनी आपणे चर्चा करीए। अहींया विद्यार्थी मित्रों, आपने हूँ समझावा माटेना प्रयत्नों करीश। प्रश्नोनी अंदर विकल्पो आपेला नथी, एना पछी आपणे विकल्पोवाळा प्रश्नोने समजीशुं। तो जोईए अहींया सौ प्रथम अहींयाथी शुरुआत करीए तो शुं छे, बे भागनी अंदर प्रश्नो परीक्षानी अंदर पूछाता होय छे। आ विभाग बेनी बे छे अने आ छे विभाग एक। हवे शुं छे तो प्रथम प्रकारना प्रश्नोमां श्रेणी अंग्रेजी मूळाक्षरनी आपेली छे। एवा प्रश्नो पूछाता होय छे कि जेनी अंदर श्रेणी अंग्रेजी मूळाक्षरो आपेली होय छे अने एनी अंदरथी आपणे जवाब शोधवानो होय छे क्या छे। तो आ श्रेणीना कोई अंक के मूळाक्षरनी आगळ अने पाछळनी बे बे त्रण त्रण जोड़ पूछवामां आवे छे। विद्यार्थी मित्रों, शुं करवानुं, तमने कोई पण एक मूळाक्षर आपी दीधो होय, तमने एवुं कह्युं होय के वायनी आगळ झेड होय अने वायनी पाछळ एक्स होय, एवी जोड केटली बने छे, आवी जोड आनी अंदरथी आपणे शोधी काढवानी छे। बाय मिस्टेक नहीं करीए, कारण के ध्यानपूर्वक करीशुं। केटलाक प्रश्नोना जवाब एवो छे, एवा होय छे विद्यार्थी मित्रों के ध्यानथी एने जोवामां आवे, अवलोकन के तर्क आधारित नहीं पण ध्यानथी एने जोवामां आवे ने तो पण आपणा प्रश्नोना जवाब सोल्यूशन थई जता होय छे। क्यारेक आपणे बाय मिस्टेक करी शकता होय छीए, कारण के एने ए प्रश्नने योग्य रीते आपणे जोयो नथी। माटे खास प्रश्नोने जुओ अने जोया बाद पछी आपणे निर्णय लईशुं कि एनी अंदर कयो जवाब आवी शके छे। अहींया जोईए तो आ श्रेणीना कोई अंक के मूळाक्षरनी आगळ अने पाछळनी बे बे त्रण त्रण जोड पूछवामां आवे छे, बे बे अथवा त्रण त्रण जोड एनी अंदर पूछाती होय छे। ત્યાર પછી જોઈએ પ્રશ્ન એકની અંદર શું આપેલું છે, જોડે જોડે એક્સ એક્સ આવે તેવી કેટલી જોડ છે। અહીંયા આપણને ઉદાહરણ આપી દીધા છે, મૂળાક્ષર ક્રમબદ્ધ આપી દીધેલા છે, અલગ અલગ છે, એક્સ વાય છે, ઝેડ ઝેડ છે, એવી રીતે જોડો અહીંયા આપેલી છે। તો એની અંદર એક્સ એક્સ નજીક આવતા હોય, જોડે જોડે એક્સ એક્સ આવે તેવી કેટલી જોડ છે। ચલો એક્સ એક્સ બંને બાજુમાં હોય એવી જોડ આપણે શોધી કાઢવાની છે। ચલો અહીંયા એક્સ વાય છે, ચલો એક્સ વાય છે, અહીંયા પણ એક્સ વાય છે, એક્સ વાય, ત્યાર પછી અહીંયા જોઈએ એક્સ એક્સ, બંને જોડ બાજુ બાજુમાં આવે છે। વિદ્યાર્થી મિત્રો, જે પણ ચિહ્ન કરો નીચે કરીએ, ગોળ વર્તુળ નહીં કરીએ, કારણ કે ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું હશે, અહીંયા ગુંચવાડો ઉદ્ભવશે, માટે કેટલીક એવી પણ કાળજી લેવી પડે કે જેથી કરીને આપણને પરીક્ષાની અંદર બીજા પ્રશ્નો સોલ્વ કરવામાં મુશ્કેલી ઉદ્ભવે નહીં। તો અહીંયા એક્સ એક્સ આવે એવી જોડ આપણને કેટલી મળે છે, તો આપણે કહી શકીએ કે એક્સ એક્સ આવે એવી જોડ આપણને એક મળે છે। અને માટે અહીંયા તમને ચાર વિકલ્પ આપેલા હોય, એની અંદર એક હોય, બીની અંદર સી, બે હોય, ચાર હોય કે એ રીતે, પણ આપણે એક જોડ આવે છે માટે જે વિકલ્પની અંદર એક હોય એ વિકલ્પ આપણો સાચો જવાબ બનશે। ત્યાર પછી અહીંયા શું છે, તો વાયની આગળ એક્સ, ચલો વાય લખી નાખવાનું, તમારે શું કરવાનું છે, વાય, ચલો વાયની આગળ એક્સ, ચલો વાયની આગળ એક્સ મૂકી દીધા, અને પાછળ ઝેડ આવે, પાછળ શું છે તો ઝેડ આવે તેવી કેટલી જોડ છે। એનો મતલબ કે આપણે કેવી જોડ શોધવાની છે, એક્સ વાય ને ઝેડ એની અંદર આવતા હોય એવી જોડો કેટલી છે। વિદ્યાર્થી મિત્રો, ફરીથી કહી દઉં કે વાયની આગળ એક્સ, ચલો વાયની આગળ એક્સ મૂકી દીધા, અને પાછળ ઝેડ, તો એની પાછળ ઝેડ પણ મૂકી દીધો છે, તો આવી જોડ કેટલી છે આની અંદર, એક્સ વાય અને ઝેડ આવતી હોય એવી, ચલો શોધી કાઢીએ આપણે એક્સ વાય ને ઝેડ। તો સૌ પ્રથમ અહીંયા જોઈ શકશો એક્સ વાય ઝેડ, ત્યાર પછી અહીંયા પણ આપણને મળશે એક્સ વાય ઝેડ, ત્યાર પછી અહીંયા એક્સ વાય અને વાય મળે છે, એક્સ વાય અને ઝેડ અહીંયા પણ આપણને મળશે, ત્યાર પછી અહીંયા મળશે એક્સ વાય ઝેડ, ક્યાં મળશે, અહીંયા એક્સ વાય અને ઝેડ આપણને મળશે। તો કુલ કેટલી જોડ મળે છે આવી એક્સ વાય અને ઝેડ, તો આપણે કહી શકીએ પ્રશ્ન બેની અંદર કે આવી આપણને કુલ ચાર જોડ મળે છે, કે
શ્રેણી જે આપેલી છે અંગ્રેજી મૂળાક્ષરોની અંદર, કે એની અંદર ચાર જોડો એવી છે કે જે બાજુ બાજુની અંદર એક્સ વાય ઝેડ, એક્સ વાય ઝેડ, એક્સ વાય ઝેડ, એક્સ વાય ઝેડ ત્રણનું શું છે, ત્રણેય સંખ્યાઓ મૂળાક્ષરો બાજુ બાજુની અંદર છે અથવા તો એમની જોડ છે અથવા ત્રણેયનું જોડકું છે. ઓકે, ત્યાર પછી પ્રશ્ન ત્રણની અંદર જોઈએ, જોડે જોડે ઝેડ ઝેડ આવે તેવી કેટલી જોડ છે, બાજુ બાજુની અંદર ઝેડ ઝેડ હોવા જોઈએ એવી જોડ કેટલી મળે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકીએ છીએ આગળના જે ચિહ્નો છે એ ચિહ્નોને આપણે હટાવી દઈએ કે જેથી કરીને બીજા પ્રશ્નનું સોલ્યુશન કરવામાં આપણને સરળતા રહેશે. ચલો આપણે શું શોધવાનું છે, તો બાજુ બાજુની અંદર ઝેડ ઝેડ હોય એવા જોડ શોધી કાઢવાની છે. ચલો બાજુની જોડ હોય ઝેડ ઝેડ હોય એવી એક જોડ મળે છે. ચલો પછી બીજી કોઈ જોડ મળે છે આપણને કે બાજુની અંદર ઝેડ ઝેડ હોય, તો અહીંયા બીજી જોડ પણ આપણને મળે છે ઝેડ ઝેડ હોય એવી. ત્યાર પછી ત્રીજી જોડ પણ આપણને મળે છે બાજુ બાજુની અંદર ઝેડ ઝેડ હોય એવી. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકીએ છીએ આપણને કે કુલ કેટલી જોડ મળે છે, તો અહીંયા ત્રણ જોડ મળશે, ત્રણ મળે છે, એક બે અને ત્રણ, કે જે બાજુ બાજુની અંદર શું હોય છે ઝેડ ઝેડ હોય છે. અને માટે પ્રશ્ન જે ત્રણ છે આપેલો એની અંદર જવાબ આપણો આવશે ત્રણ. ત્યાર પછી પ્રશ્ન ચારની અંદર જોઈએ, એક્સની પાછળ વાય શું છે, તો એક્સ લખી દઈએ આપણે. ચલો એક્સની પાછળ વાય, ચલો વાય, અને ઝેડ આવે તેવી કેટલી જોડ છે, સોરી એક્સની પાછળ વાય ઝેડ શું છે, વાય ઝેડ આવે તેવી કેટલી જોડ છે. ટૂંકમાં એક્સ હોય એક્સની પાછળ વાય ઝેડ આવતું હોવું જોઈએ. તો આગળના જે ચિહ્નો છે એને હટાવી દઈએ આપણે, સૌ પ્રથમ એ કામ કરીએ. ચલો કોની પાછળ, તો એક્સની પાછળ વાય ઝેડ હોય એવી જોડ કેટલી, તો આ એક્સ છે, ઓકે એની પાછળ વાય ઝેડ. ચલો એક્સની પાછળ વાય ઝેડ, એનો મતલબ કે અહીંયા પણ એક્સ વાય ઝેડ બનશે, પણ પ્રશ્ન જે છે પ્રશ્નની ફોર્મ્યુલા બદલી નાખી છે. પ્રશ્નની શું બદલી નાખી છે, એક્સની પાછળ વાય ઝેડ, ઓકે અહીંયા એક્સ વાય ઝેડ હતું, અહીંયા એ વાયની આગળ, અહીંયા વાયની આગળ એક્સ અને પાછળ ઝેડ આવે તેવી કેટલી જોડ છે, અહીંયા પ્રશ્નની ફોર્મ્યુલા બદલી છે, જવાબ બંનેનો સેમ આવે છે. એક્સની પાછળ વાય ઝેડ આવે તેવી કેટલી જોડ છે, ચલો તો એક્સની પાછળ વાય ઝેડ છે અહીંયા પણ, ત્યાર પછી એક્સની પાછળ વાય ઝેડ, ચલો અહીંયા પણ એક્સ વાય, એક્સની પાછળ વાય ઝેડ છે, ત્યાર પછી અહીંયા પણ એક્સની પાછળ વાય ઝેડ છે. આપણને કુલ કેટલી જોડ મળશે વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ ચાર જોડ મળે છે. તો આ રીતે આપણે અંગ્રેજી જે મૂળાક્ષરો આપેલા છે અને એ મૂળાક્ષરો ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ કેવી રીતે લખી શકીએ છીએ એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. ત્યાર પછી જોઈએ અહીંયા વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન બેની અંદર, પ્રશ્ન બેની અંદર શું છે, તો બે બીજા પ્રકારના પ્રશ્નોમાં શ્રેણી સંખ્યાની આપેલી છે. બીજા પ્રકારના પ્રશ્નોમાં શ્રેણી કોની આપેલી છે, સંખ્યાની આપેલી છે, સંખ્યા આધારિત શ્રેણી છે, એ શ્રેણી ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ શોધવાના છે. તો અહીંયા જોઈએ, અહીંયા સંખ્યા આ શ્રેણીના બે કે ત્રણ અંકોનો સરવાળો અમુક સંખ્યા થાય તેવી કેટલી જોડ બને છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને પ્રશ્ન એ પ્રકારનો પૂછ્યો હશે કે અહીંયા કોઈ પણ બે સંખ્યાનો સરવાળો ધારો કે પંદર થાય, તો એવી સંખ્યાઓ કેટલી છે, બાજુ બાજુની અંદર સરવાળો પંદર થતો હોય તો એવી સંખ્યાઓ આપણે અહીંયાથી શોધી કાઢવાની છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો બીજા પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ, સવિસ્તર જોઈએ એ પ્રશ્નોની અંદર. પહેલી શ્રેણી જોઈએ અંગ્રેજી મૂળાક્ષરોની શ્રેણી હતી, બીજી જે શ્રેણી છે એ શ્રેણી આપણને સંખ્યાની, એનો મતલબ કે અંકોની શ્રેણી છે. તો એની અંદર કેવા પ્રશ્નો પૂછાતા હોઈએ, તો એ પ્રશ્નની ચર્ચા કરીએ આપણે કે એવી કેટલી જોડ મળે છે કે બે પાંચ પાસેના અંકોનો સરવાળો ચૌદ થાય. ચલો અંકોનો સરવાળો શું થતો હોવો જોઈએ, ચૌદ. તો આપણે કહી શકીએ કે સાત અને સાત કેટલા થશે, ચૌદ થશે. ત્યાર પછી આઠ અને છ કેટલા થશે, ચૌદ થશે. ત્યાર પછી ફરીથી અહીંયા આઠ અને છ, સાત અને છ, ચલો અહીંયા છ અને સાત નહીં થાય, નવ છ પંદર થશે. ફરીથી અહીંયા છ અને આઠ, આઠ અને છ ચૌદ થશે. ત્યાર પછી અહીંયા પણ જોઈ શકશો આ બે, આ છ અને આઠ, આઠ અને છ એ પણ સરવાળો ચૌદ થશે. ત્યાર પછી બીજી કઈ જોડ મળશે, અહીંયા પણ મળશે આપણને વિદ્યાર્થી મિત્રો છ અને આઠ ચૌદ સરવાળો મળશે. ત્યાર પછી નવ છ પંદર થશે, નવ સાત સોળ થશે. ત્યાર પછી ફરીથી અહીંયા છ અને આઠ, અને આઠ અને છ, આઠ અને છ પણ ચૌદ થશે. તો એ રીતે આપણને કેટલી સંખ્યા મળે છે, તો એક બે ત્રણ ચાર પાંચ અને છ, એનો મતલબ કે છ એવા જોડકા છે કે એ બંને સંખ્યાનો આપણે જ્યારે પણ સરવાળો કરીએ ત્યારે આપણને એનો સરવાળો આપણને ચૌદ ચૌદ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો એ રીતે પ્રશ્નને સોલ્યુશન કરીશું. ત્યાર પછી પ્રશ્ન બેની અંદર જોઈએ કે બંને ક્રમિક અંકો એકી સંખ્યા હોય તેવી બબ્બેની કેટલી જોડ મળે છે. બંને સંખ્યા શું હોવી જોઈએ, ક્રમિક એકી સંખ્યા હોવી જોઈએ. ચલો આગળના જે ચિહ્નો છે એને હટાવી દઈએ.
बन्ने क्रमिक अंकों एक ही संख्या होय तेवी बब्बे नी केटली जोड़ मळे छे। बन्ने अंकों क्रमिक शू होवा जोईए? बन्ने क्रमिक अंकों एक ही संख्या, सॉरी अहीं शू आवशे? एक ही संख्या होय तेवी बब्बे नी केटली जोड़ मळे छे। तो एक ही संख्या ना आपणे जोड़ शोधी काढ़ीए तो अहीं एक ही संख्या नी एक जोड़ छे। त्यार पछी पांच पासे नी ने नौ ने सात ए पण एक ही संख्या नी एक जोड़ थशे। सात अने नौ ए पण एक ही संख्या नी जोड़ थशे। त्यार पछी सात अने सात ए पण एक ही संख्या नी जोड़ थशे। त्यार पछी सात अने नौ ए पण एक ही संख्या नी बे जोड़ थशे। तो आवी जोड़ आपणने केटली मळे छे क्रमिक अंकों? तो आपणे कही शकीए के अहींया एक बे चार ने पांच जोड़ एवी मळे छे आपणने, के जे एक ही संख्याओनी बे बे नी जोड़ आपणने मळशे। त्यार पछी प्रश्न त्रण नी अंदर जोईए, एवी केटली जोड़ मळे छे के बे पांच पासेना अंकोनो सरवाळो पंदर थाय? सरवाळो केटलो थाय विद्यार्थी मित्रो? पंदर। આગળના જે ચિહ્નો છે એને હટાવી દઈએ, સરવાળો પંદર થાય એવી સંખ્યા શોધીએ। ચલો અહીંયા સાતને આઠ એટલે આ બંનેનો સરવાળો પંદર થશે, ત્યાર છ અને નવનો સરવાળો પંદર થશે, ત્યાર પછી સાત છ છ, ત્યાર પછી ફરીથી અહીંયા વિદ્યાર્થી મિત્રો જોઈ શકીએ સાત અને નવ, ઓકે એનો સરવાળો સોળ થશે, અને નવ અને છનો પંદર થશે, ત્યાર પછી અહીંયા નહીં થાય છ અને છ નહીં, સાતને સાત, છ અને આઠ, ઓકે છ અને આઠ એનો સરવાળો પણ વિદ્યાર્થી મિત્રો આપણને, સોરી છ અને આઠ ચૌદ થશે, એનો સરવાળો પંદર નહીં થાય। ત્યાર પછી અહીંયા જોઈએ, ઓકે નવ અને છ, ઓકે નવ અને છ અહીંયા આપણને એક સરવાળો પંદર મળશે। ત્યાર પછી બીજા કોઈ અંક એવા છે કે આપણને સરવાળો નવ મળે? તો નહીં હોય, સાત અને આઠ, ઓકે ચેક કરી લેશું આપણે। ઓકે તો આવી સંખ્યાઓ વિદ્યાર્થી મિત્રો આપણને કેટલી મળશે? તો ચાર સંખ્યાઓ એવી મળે છે બાજુ બાજુની અંદર કે એનો સરવાળો જો આપણે કરીએ ને તો વિદ્યાર્થી મિત્રો આપણને સરવાળો એનો પંદર મળે છે। પ્રશ્ન ચારની અંદર જોઈએ, ઉપર આપેલી શ્રેણીમાં સાત અંક આગળ બેકી અને પાછળ એકી સંખ્યાની કેટલી જોડ છે? સાત અંક જે છે, આ સાત છે, એ સાત અંકની આગળ બેકી સંખ્યા હોવી જોઈએ। કઈ હોવી જોઈએ? બેકી, અને પાછળ એકી સંખ્યા, એની પાછળ એકી સંખ્યા હોવી જોઈએ। બેકી અને એકી અને વચ્ચે સાત હોવા જોઈએ, એવી સંખ્યાઓ કેટલી છે એ આપણે શોધી કાઢીએ। ચલો તો ફરીથી આપણે એની ચર્ચા કરીએ પ્રશ્નની, જેથી ચલો સાત છે, સાત સાતની આગળ બેકી અને પાછળ એકી, ચલો આ બેકી અને પાછળ એકી, ચલો સાત ની આગળ એકી છે પણ આગળ આપણે શું લેવાનું છે? બેકી, એટલે આ નહીં આવે। ત્યાં સાતની આગળ બેકી, ચલો છ સાત અને નવ આવશે, સાતની આગળ બેકી અને પાછળ એકી, ચલો સાતની આગળ બેકી અને પાછળ એકી એટલે આ પણ જોડકું આવશે, ત્યાર પછી અહીંયા પણ જોડકું આપણને મળશે। તો એવી રીતે આપણને કુલ કેટલા જોડ મળે છે? તો એની અંદર પણ વિદ્યાર્થી મિત્રો આપણને ચાર જોડ મળે છે। તો વિદ્યાર્થી મિત્રો ખૂબ સરળ પ્રશ્નો છે, સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર સો સો ટકા પૂછાતા બે કે ત્રણ માર્કની અંદર આપણને પ્રશ્ન। વિદ્યાર્થી મિત્રો જ્યારે પણ પરીક્ષાની તૈયારી કરતા હોય ને ત્યારે આપણે માર્ક્સને વીણી વીણીને ભેગા કરવાના છે, કારણ કે કોઈ પણ એક પ્રકારના પ્રશ્ન નથી પૂછાતા, વિવિધ પ્રકારના પ્રશ્નો પૂછાય છે। એવી રીતે વીણી વીણી અહીંયા બહુ અઘરું નથી, અહીંયા કોઈ આપણે કોઈ પણ અંક અથવા શ્રેણીને ધ્યાનથી માત્ર જોવાની છે, ધ્યાનથી જોશો આપણો જવાબ મળી જાય છે, બહુ મહેનતનું પણ કામ નથી। તો આવા પ્રશ્નો શા માટે છોડી મૂકીએ? આવા પ્રશ્નો આપણે સૌ પ્રથમ પહેલા કરીશું, તો ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે। નવા પ્રશ્નો પૂછાય છે, જોઈએ આપણે પ્રશ્ન એક થી શરૂઆત કરીએ। નીચે આપેલી શ્રેણીમાં ત્રણ અંકની આગળ શું લેવાનું છે વિદ્યાર્થી મિત્રો? ત્રણ અંકની આગળ, નીચે આપેલી શ્રેણીમાં ત્રણ અંકની આગળ, એનો મતલબ કે ત્રણ આપણે લખી દઈએ, અંકની આગળ એકી સંખ્યા એટલે ત્રણની આગળ એકી સંખ્યા, ઓકે, અને પાછળ બેકી સંખ્યા હોય તેવી કેટલી જોડ બને, અને પાછળ કઈ સંખ્યા હોવી જોઈએ? બેકી સંખ્યા। હવે એકી સંખ્યા વિશે તો આપ જાણતા હશો, એકી સંખ્યા એટલે એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, સત્તર, ઓગણીસ, બરોબર છે, એકવીસ, ત્રેવીસ, પચીસ, સત્યાવીસ, ત્રીસ, આ બધી એકી સંખ્યા, બેકી એટલે બે ના ડિજિટ ની અંદર હોય, બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, તો આવી બધી સંખ્યાઓ છે બેકી સંખ્યાઓ છે, ઓકે। તો હવે શું છે કે ત્રણ હોવા જોઈએ વચ્ચે, અને એની આગળ એકી સંખ્યા અને પાછળ બેકી સંખ્યા, ચલો અહીંયા ત્રણ છે, ત્રણ ની આગળ એકી સંખ્યા અને પાછળ બેકી સંખ્યા એટલે અહીંયા એક જોડ બનશે, ત્યાર પછી ત્રણ, ત્રણ ની આગળ બેકી સંખ્યા છે, ઓકે એટલે એ નહીં આવે કારણ કે એકી સંખ્યા હોવી જોઈએ, ચલો અહીંયા ત્રણ, ત્રણ ની આગળ બેકી સંખ્યા છે, પાછળ, ઓકે સોરી મિત્રો માફ કરશો,
ત્રણની આગળ એકી સંખ્યા, તો અહીંયા પણ ત્રણની આગળ બેકી સંખ્યા છે એટલે એ નહીં આવે, ત્રણની આગળ બેકી સંખ્યા આપણે જોડ નહીં આવે, ચલો ત્રણની આગળ એકી સંખ્યા અને પાછળ બેકી સંખ્યા છે એક જોડ અહીંયા પણ બનશે આપણને મળશે, ત્યાર પછી ફરીથી અહીંયા ત્રણ, ત્રણની આગળ એકી સંખ્યા અને પાછળ બેકી સંખ્યા એક અહીંયા પણ આપણને જોડ મળશે, અને આથી આપણને અહીંયા કેટલી જોડ મળે છે તો અહીંયા આપણને કુલ ત્રણ જોડ મળશે, ઓકે તો એ આપણો જવાબ બનશે। ત્યાર પછી પ્રશ્ન 2 ની અંદર જોઈએ, નીચે આપેલી શ્રેણીમાં એવા કેટલા મૂળાક્ષર છે કે જે બે બે વખત સળંગ લખેલા છે, કેટલા લખેલા છે એ નો એ મૂળાક્ષર બે વખત લખાઈ ગયેલો છે એવા મૂળાક્ષરો આની અંદર કેટલા છે એ શોધી કાઢવાના છે। તો અહીંયા આપણે જોઈ શકીએ કે એસ અને એસ બે સળંગ લખાયેલા છે, વિદ્યાર્થી મિત્રો પાછા સળંગ હોવા જોઈએ એનો મતલબ કે બાજુ બાજુની અંદર હોવા જોઈએ, ઓકે તો એસ અને એસ, ચલો અહીંયા આપણને મળશે ક્યુ અને ક્યુ અને અહીંયા મળશે પી અને પી, તો આ જે મૂળાક્ષરો છે એક બે અને ત્રણ એવા મળશે જોડો કે જે મૂળાક્ષરો સળંગ આપણને લખેલા જોવા મળે છે। ત્યાર પછી આગળના પ્રશ્નની ચર્ચા કરીએ કે નીચે આપેલી શ્રેણીમાં કેટલી વખત ટી ની પહેલા પી, શું છે ટી ની પહેલા પી, તો અહીંયા ટી લખી નાખીએ એની પહેલા પી લખી નાખીએ, અને પાછળ ટી આવેલો હોય, પાછળ શું આવેલો ટી ની પહેલા પી અને પાછળ ટી આવેલો હોય તેવી કેટલી જોડ મળે, ચલો એનો મતલબ એમ થશે કે પી ટી ટી કેટલી વખત આવેલ છે, અહીંયા ટી છે ટી ની પહેલા પી આવેલો હોય એની પાછળ ટી આવેલો હોય તો એવી જોડ આપણને કેટલી મળે છે, તો આવી જોડ આપણે શોધી કાઢવાની છે, તો એનો મતલબ એવો થશે કે અહીંયા બનશે પી ટી ટી, ચલો પી ટી ટી આપણને કેટલી વખત મળે છે તો અહીંયા મળશે પી ટી ટી, ઓકે બીજી ક્યાં જોડ મળે છે ધ્યાનપૂર્વક જોવાનું છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ આપણને પી ટી ટી મળે છે, કેટલી જોડ મળી છે કુલ, આપણે કહી શકીએ બે, કેટલી જોડ મળશે બે જોડ જેવી મળશે કે જેની આગળના ભાગની અંદર પી હોય અને પાછળના ભાગની અંદર ટી હોય માટે એની જોડ બનશે પી ટી ટી, અને એવી જોડ આપણને બે અહીંયા આ શ્રેણીની અંદર આપણને મળશે। ત્યાર પછી ચોથાની અંદર જોઈએ, નીચે આપેલી શ્રેણીમાં એવી કેટલી જોડ છે કે જેમાં છ અંકની આગળ પાંચ હોય, ચલો છ અંક લખીએ એની આગળ પાંચ હોય પરંતુ પાછળ સાત અંક ન હોવો જોઈએ, પાછળ જે આ સાત છે એ સાત હોવો જોઈએ નહીં, બીજો કોઈ પણ અંક હશે તો ચાલશે પણ સાત એની પાછળ હોવા જોઈએ નહીં, એવી જોડ શોધી કાઢો, ચલો પાંચ હોય છ હોય અને એની પાછળ બીજો કોઈ પણ અંક ચાલશે, ચલો પાંચ છ અહીંયા સાત છે એટલે આ અંક નથી લેવાનું, શરૂઆત પાંચ થી કરીશું, ચલો આ ચાલશે પાંચ છ અને ચાર, ત્યાર પછી ફરીથી અહીંયા પાંચ ક્યાં છે શરૂઆત ક્યાં પાંચ થી થશે, ચલો પાંચ છ અને આઠ થશે અને પાંચ છ અને સાત નહીં આવે કારણ કે અહીંયા સાત આપણને ના પાડી કે એની પાછળ સાત હોવો જોઈએ નહીં, તો એવી આપણને કેટલી જોડો મળે છે અહીંયા જોઈ શકીએ છીએ, તો બે જોડ આપણને જોઈશું આપણે પ્રશ્ન પાંચ થી આઠ સુધીના પ્રશ્નોના જવાબ નીચેની શ્રેણી પરથી આપવાના છે। અહીંયા વિદ્યાર્થી મિત્રો કેટલાક મૂળાક્ષરોનો પણ ઉપયોગ કરવામાં આવેલો છે એબીસીડી, કેટલાક અંકોનો પણ ઉપયોગ કરવામાં આવેલો છે અને કેટલાક ચિહ્નનો પણ આપણે ઉપયોગ કરવામાં આવેલો છે જે આ કમ્પ્યુટરની અંદર કીબોર્ડની અંદર આપણે જોઈ શકીએ છીએ, કેટલાક અથવા તો મોબાઈલની અંદર પણ તમને જોવા મળશે આવા કેટલાક ચિહ્નો જે છે, એ તમામ મિશ્ર કરી અને આ પ્રકારની એક શ્રેણી બનાવવામાં આવેલી છે અને એ શ્રેણી ઉપરથી આપણે જવાબ આપવાના રહેશે। એવા કેટલા મૂળાક્ષરો છે કે જેની પાછળ તરત જ સંખ્યા આવે, એવા મૂળાક્ષરો શોધી કાઢવાના છે કે એની પાછળ તરત સંખ્યા આવતી હોય, તો અહીંયા જોઈ શકીએ એક, ત્યાર પછી અહીંયા બે, ત્યાર પછી મૂળાક્ષરની પાછળના ભાગની અંદર સંખ્યા હોવી જોઈએ, અહીંયા આઠની પાછળ એ જે છે એ ચિહ્ન છે મૂળાક્ષર નથી, ત્યાર પછી ત્રણ સી, વિદ્યાર્થી મિત્રો જોઈ શકીએ છીએ આવા ચાર જૂથ આપણને મળે છે અને માટે વિકલ્પ સી છે એ આપણો સાચો જવાબ બનશે, કે જેની અંદર આપણને કુલ ચાર એવા જૂથ મળશે કે જે મૂળાક્ષરની પાછળ તરત જ સંખ્યા આપણને મળે છે, બાકીની કોઈ પણ સંખ્યા આવશે નહીં, અહીંયા જે સી છે એ ચિહ્ન છે, ઓકે। ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન જોઈએ, એવી કેટલી જોડ બને કે જેમાં એક સાથે ત્રણ મૂળાક્ષર આવે છે, એક સાથે ત્રણ મૂળાક્ષર હોય એવી જોડ આપણે શોધી કાઢવાની છે, ત્રણે ત્રણ મૂળાક્ષર હોય, વિદ્યાર્થી મિત્રો આપણે ખાસ ધ્યાન રાખીશું ચિહ્ન કોને કહીશું અને મૂળાક્ષર કોને કહીશું, તો અહીંયા જોઈ શકીએ છીએ એક સાથે ત્રણ મૂળાક્ષર હોય એવું અહીંયા મળશે આપણે પી એલ વી એક જોડ મળે છે, એક અહીંયા મળશે એમ યુ ઈ, ઓકે અને એક અહીંયા મળશે સી ટી વાય, ઓકે તો આવી જોડ આપણને કેટલી મળે છે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ શકીએ છીએ, તો એની અંદર આપણને ત્રણ જોડ મળે છે કે જેની અંદર
क्रमिक त्रण मूळा अक्षरो आवेला होय एबी श्रेणीना अंदर। ओके, त्यार पछी प्रश्न सात नी अंदर जोईशु विद्यार्थी मित्रों, संख्या अंक पांच अने आठ नी वच्चे कयो मूळाक्षर आवे छे? संख्या पांच अने आठ, चलो पांच अने आठ नी वच्चे कयो मूळाक्षर आवे छे? चलो पांच अने आठ, पांच अने आठ, चलो अहीं छे पांच अने अहीं आपणे मळशे आठ। शुं छे संख्या अंक पांच अने आठ नी वच्चे कयो मूळाक्षर आवे छे? चलो पी एल वी एनी अंदर थी कयो मूळाक्षर आवे छे जे पांच अने आठ नी वच्चे होय? मूळाक्षर पी एल वी, कयो मूळाक्षर पी एल वी? एटले विद्यार्थी मित्रों एनी अंदर मिस्टेक छे, संख्या अंक पांच अने आठ नी वच्चे कयो मूळाक्षर आवे छे? ओके, तो आपणे फरीथी जोईए के संख्या पांच अने आठ नी वच्चे कयो मूळाक्षर आवे? तो अहींया बे छे अने आ बाजु पण बी बे छे, एनो मतलब के पी जे छे ए पांच अने आठ नी वच्चो वच्च छे। अहींया पी छे, पी थी आठ जे छे ए बीजा क्रमे छे, सॉरी ત્રીજા ક્રમે છે, અને પી થી પાંચ પણ ત્રીજા ક્રમે છે, એટલે વચ્ચેના ભાગે મૂળાક્ષર પૂછવામાં આવેલો હોય તો વિકલ્પ બી છે એ આપણો સાચો જવાબ બનશે। એની અંદર જોઈએ એવી કેટલી જોડ બને કે સંખ્યાને મૂળાક્ષર સિવાય એટલે કે ચિહ્નની પાસ પાસેની બે જોડ હોય, પાસ પાસે બે બેની જોડ હોય, ચિહ્ન બાજુ બાજુની અંદર આવેલા હોય એવી આપણને કેટલી જોડ મળે છે? તો અહીંયા આપણે જોઈ શકીએ એઝ અને ડોલર જે છે એ એક ચિહ્નની જોડ મળશે આપણને। ત્યાર પછી ચિહ્નની બાજુ બાજુની અંદર જોડ હોય વિદ્યાર્થી મિત્રો એવું આપણે શોધી કાઢવાના છે। તો અહીંયા આપણને ચિહ્નની બાજુ બાજુની અંદર બંને ચિહ્નો આવેલા હોય એવી લગભગ આપણી જોડે એક જ જોડ છે, બાકીની કોઈ જોડ આપણને મળતી નથી, અને માટે વિકલ્પ એની અંદર એ જે છે વન એ આપણો સાચો જવાબ બનશે। તો વિદ્યાર્થી મિત્રો ફરીથી મળીશું આવા રસપ્રદ પ્રશ્નોની સાથે, રસપ્રદ ચર્ચાની સાથે, આપણે રસપ્રદ ચર્ચાની સાથે રસપ્રદ પ્રશ્નોની સાથે હંમેશા મળતા રહીશું। અને ખાસ કરીને એ પણ આપણે વિનંતી છે કે બીજા વિદ્યાર્થીઓને જોડવાનો પ્રયત્ન કરશો, જેથી કરીને દરેક વિદ્યાર્થી આ વિડીયોનો એની પ્રશ્નનો લાભ લઈ શકે। નમસ્કાર।